नमस्कार मित्रों, हूँ શિલ્પા સાવવા તમારું સ્વાગત કરું છું। मित्रों હું જે કંઈ કહેવા જઈ રહી છું તે એક સત્ય ઘટના છે, તો આ વિડિયોને અંત સુધી સાંભળતા રહેજો અને જો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ કરજો। તો ચાલો શરૂ કરીએ આજનો વિડિયો। आज सवारथी वरसाद अनाधार वरसतो हतो। मुंबईनो वरसाद आवे त्यारे मुंबईनु जनजीवन जप्त थई जाय एवो वरसे। अषाढ़े बारे मेघ खांगा थाय एम कहेवाय, एमां आजे अषाढ़ी बीज अने रथ यात्रानो दिवस। वरसता वरसादमां भक्तजनो भगवानना रथना दोरडाने खेंचवा पड़ा पड़ी करता हता। आ बधाथी दूर रीना दुकाने पहोंची सांजे थोड़ी वहेली निकली गई हती। आवा वरसादमां बस के टैक्सी मळवामां घणीवार विलंब थाय एम धारी जल्दी घर भेगी थई गई। सवारे 11 ना टकोरे रीना दुकानमां हाजर होय अने सांजे 7 ની आसपास घरे आवे। रीनानो ए नित्यक्रम हतो, दुकानेथी आवे, सवारे रसोईनी तैयारी करी राखी होय एटले खावानुं गरम करी निराते पोतानी मनगमती टीवी सीरियल जोता जोता जमे। सूता पहेला अचूक कॉफीना कप साथे पोतानुं मनगमतुं पुस्तक वांचे। दीकरी प्रिया परणीने नागपुर पति साथे रहती हती अने दीकरो नमन वधु अभ्यास अर्थे अमेरिका हतो। रीना एक संतोषनो अहोभाव साथे पोतानी जिंदगी जीवी रही हती। कॉफीनो कप पूरो करी रीना सुवानी तैयारी करी रही हती त्यां फोननी घंटड़ी रणकी। समाचार सांभळता रीनाए पलभर ऊंडो श्वास लीधो, रिसीवर नीचे मूक्यो ने आँख बंद करी। मनमां फिल्मनी रील रिवाइंड थती होय तेम पोताना बालपणना दिवसोनी आजनी घड़ी सुधीनी सफर तेनी सामे आवी गई। नानपणथी रीनाने घर घर रमवानो खूब शोख, माता पितानुं एकमात्र संतान एटले लाडकी तो खूब ज, पण एनी मम्मीए एना उछेरमां ने संस्कार सींचवामां कोई कमी नहोती राखी। लाड तो ए पुष्कळ पामती, पण साथे साथे मम्मी हमेशा कहती, रीना बेटा सोनानी छरी होय तो शाक ज समाराय, पेटमां ना खोशाय। नकडी रीना काई समझती नहीं, ए तो पोतानी ढींगली लई बहेनपणीओ साथे घर घर रमवामां अने ढींगला ढींगलीने परणावामां मग्न रहती। पप्पा हमेशा रीना माटे बधा बाल मासिको लावता अने रीनाने पण जगमग चांदा मामा अने बकोर पटेलनी शकरी पटलाणीनी वार्ता वांचवामां अनेरो आनंद मळतो। स्कूलमां दाखल थया पछी रीनाना वाचन शोखे एने स्कूलमां योजाती दर शनिवारनी वक्तृत्व स्पर्धा કે નિબંધ સ્પર્ધામાં ભાગ લેતી કરી અને ઘણીવાર ઇનામ પણ જીતી લાવતી। કેટ કેટલાય લાડકોટ અને હોશમાં બાળપણ ક્યાં વીતી ગયું અને રીનાને યૌવનને દરવાજે આવી ઊભી રહી। ભણવામાં પહેલેથી જ હોશિયાર રીનાએ આર્ટ્સ કોલેજમાં એડમિશન લીધું અને ઇંગ્લિશ સાથે BA ની ડિગ્રી મેળવી। ભણતર સાથે નૃત્યના ક્લાસ, ડિબેટિંગના ક્લાસ, રીનાનો દિવસ તો ક્યાં ઉગતો અને ક્યાં આથમતો એ જ જાણે સમજાતું નહીં। હરિણી સમી ઉછળતી નાચતી રીના યૌવનના કેટલાય રંગીન સપના જોતી। ભણવા સાથે રીનાએ કથક નૃત્યમાં પણ નિપુણતા મેળવી હતી। મમ્મી કેટલી વાર ટોકતી, રીના બેટા નાચવા સાથે થોડું ઘરકામ રસોઈ પણ શીખ, સાસરે જઈશ તો નાચવાથી કાંઈ પેટ નહીં ભરાય। સરારતી હાસ્ય સાથે મમ્મીને ચીડવતી રીના હંમેશા જવાબ આપતી, મમ્મી તું જોજે મને તો રસોઈયા નોકર ચાકરવાળું જ સાસરું મળવાનું છે। મનોમન મમ્મીની પણ એ જ મનોકામના હતી કે રીનાના મનની મુસાદ પૂરી થાય અને કોણ મા બાપ એવું ના ઈચ્છે કે એમની દીકરી સાસરે હંમેશા સુખ શાંતિ સમૃદ્ધિ ના પામે। રીનાની નૃત્ય એકેડમી તરફથી મુંબઈમાં એક શો યોજાયો હતો અને રીના એમાં મુખ્ય કથક નર્તકી તરીકે નૃત્ય કરવાની હતી। બોળી સંખ્યામાં શ્રોતાજનો આ કાર્યક્રમ જોવા આવ્યા હતા। શેઠ દામોદરદાસ અને એમના પત્ની શાંતિબેન પણ એમાંના એક હતા। રીનાનું નૃત્ય જોઈ એટલા પ્રભાવિત થયા કે કાર્યક્રમ પત્યા પછી પણ રીનાને મળવા ગ્રીન રૂમમાં ગયા। રીનાની સૌમ્યતા, એનો વિનયી વ્યવહાર જોઈ એમને ખૂબ જ આનંદ થયો અને વાત વાતમાં રીનાનું રહેવાનું, એના માતા પિતાનું નામ વગેરે જાણી લીધું। રીનાના પિતા મંગલદાસનું નામ જાણી
दामोदर दास नी नवाई नो पार न रह्यो। बन्ने एक ज नातना नाम थी एक बीजा ने ओळखे पण जाजो परिचय नही। रीना नु घर कोचीन अने रीना ना पप्पा कोचीन मा चोखा ना वेपारी। एमनो माल अमदावाद मुंबई मद्रास बधे जाए। दामोदर दास नो कापड़ नो बहोळो वेपार हतो। कापड़ बजार मा प्रतिष्ठित वेपारी तरीके एमनी शाख हती। एक नातना अने वेपारी होवाथी नाम थी बन्ने एक बीजा थी परिचित हता। दामोदर दास पर लक्ष्मी ना चारे हाथ पुष्कळ पैसो अने घर मा नौकर चाकर रसोईयो बब्बे गाड़ीओ अने ए पण ड्राइवर साथे। संतान मा अतिशय लाड मा उछरेलो एक नो एक दीकरो हतो। दीकरा माटे सुशील वहुनी तलाश मा हता। शांतिबेन अने दामोदर दास ने पहली नजरे ज रीना पोतानी वहु तरीके पसंद आवी गई। अने बीजा ज दिवसे कोचिन फोन करी मंगलदास पासे पोताना दीकरा मनोज माटे रीना ना हाथ नु मागू माग्यू। मुंबई ने बजार मा दामोदर दास नी साख अने प्रतिष्ठा विशे आछी पातळी माहिती तो मंगलदास ने हती, पण सवाल रीना नो हतो। एनी शुं मरजी छे, एना ध्यान मा बीजो कोई छोकरो छे के नहीं, कोई साथे प्रेम छे के नहीं, ए बधुं जाणवुं रीना ना मम्मी पप्पा माटे वधु अगत्यनुं हतुं। मम्मी ए वात वात मा रीना ना मन ने टंटोळ्युं। आम तो एमने गळा सुधी खात्री हती के रीना ने कोई साथे प्रेम होय तो ए मम्मी ने वात कर्या वगर ना रहे। रीना ए कोई वांधो न दर्शाव्यो एटले मंगलदासे मुंबई वसता पोताना मामेरा भाई द्वारा मनोज विशे माहिती मेळवी। एटलुं जाणवा मळ्युं के छोकरो अतिशय लाडना कारणे थोड़ो બગડેલો છે, પણ માતા પિતા બહુ સાલસ સ્વભાવના છે। પૈસો હોય અને એકનો એક દીકરો હોય એટલે થોડી કુટેવ હોય, પણ રીનાના મમ્મી પપ્પાને પોતાના સંસ્કાર અને ઉછેર પર પૂરો વિશ્વાસ હતો। રીનાને પણ કાંઈ જ વાંધો નહોતો એટલે બંને પરિવારની સહમતીથી રીના અને મનોજના લગ્ન ધામધૂમથી થઈ ગયા। લગ્ન પછી બે વર્ષ તો ગાડું સીધું ચાલ્યું। મનોજને ક્લબમાં જવાની ટેવ અને ત્યાં દારૂ સાથે જુગાર રમવાની આદત, પણ ઘરે 8 વાગ્યા સુધીમાં તો આવી જાય। પિતાના ધંધામાં પણ ધ્યાન આપવાનું શરૂ કર્યું। રીનાએ પોતાના તરફથી પ્રેમથી ધીરજથી મનોજને સુધારવાના પ્રયત્ન શરૂ કર્યા અને થોડી અસર દેખાવા લાગી। રીનાને સારા દિવસો રહ્યા અને ઘરમાં લક્ષ્મીનું આગમન થયું। રીનાને દીકરી જન્મી। દાદા દાદીની ખુશીનો તો કોઈ પાર ન રહ્યો। મનોજ પણ ખુશ રહેવા લાગ્યો અને ક્લબમાં જવાનું ઓછું થઈ ગયું। રીનાને આશા બંધાવા લાગી કે ધીરે ધીરે મનોજ પોતાની જવાબદારી સમજશે અને દામોદર દાસને આરામ આપીને ધંધાની જવાબદારી સંભાળી લે છે। રીનાએ કહેવત ભૂલી ગઈ હતી કે કૂતરાની પૂંછડી 12 વર્ષ જમીનમાં દાટો તોય વાંકીને વાંકી જ રહેવાની। મનોજના પૈસે મોજ મસ્તી માણનારા દોસ્તો એમ કાંઈ મનોજને છોડવા ન હતા। મનોજને લલચાવવા નવો પેત્રો અજમાવ્યો। શહેરમાં આવેલી મશહૂર તવાહ બેગમ જાનના કોઠા પર મુજરો જોવાના બહાને મનોજને લઈ ગયા અને બેગમ જાનના કાનમાં ફૂંક મારી કે મનોજ તગડો આસામી છે, કરોડોની મિલકતનો એકનો એક વારિસ છે, બસ પછી તો પૂછવું જ શું। મનોજના અપલક્ષણો ફરી વર્તાવવા લાગ્યા। પિતાએ પૈસા આપવાની ના પાડી તો બજારમાં વેપારીઓ પાસે ઉધાર લેવાનું ચાલુ કર્યું। રીના મનમાંને મનમાં સોસવાતી રહી, પણ પિયરની આબરૂને સાસરીની આબરૂ ખાતર ચૂપ રહી। પોતાના માતા પિતાને પણ પોતાના દુઃખથી અજાણ રાખ્યા। દામોદર દાસને શાંતિબેન રીનાને સગી દીકરીની જેમ સાચવતા છેવટે દીકરાને સુધારવા દામોદર દાસે અંતિમ પગલું ભરવાની મનોજને ધમકી આપી કે મનોજ તવાઈફની સંગતમાંથી બહાર નહીં આવે તો મિલકતમાંથી ફૂટી કોડી પણ નહીં મળે। ફરી એકવાર મનોજે સુધારવાનું નાટક કર્યું, રીનાને પોતાની કરવાનો દેખાવ કર્યો અને રીના બીજા બાળકની મા બની, દીકરા નમનનો જન્મ થયો। મનોજને લાગ્યું બસ હવે તો રીના ક્યાં જવાની છે, મન મૂકીને અને ફરી મનોજ વધુ વિનાશના માર્ગે આગળ વધ્યો। દારૂની લત સાથે હવે ગાંજા ચરસની લત પણ લાગી ગઈ। મન થાય તો ઘરે આવે અથવા કોઈ ચરસને ત્યાં પડ્યો રહે। રીનાનું દુઃખ શાંતિબેનથી જીરવાયું નહીં અને એક રાત્રે ઊંઘમાં જ અવસાન પામ્યા। દામોદર દાસ સાવ ભાંગી પડ્યા। રીનાના માથે ઘર બાળકો અને સસરાને સંભાળવાની જવાબદારી આવી પડી। રીનાના મમ્મી પપ્પાએ દીકરીને છૂટાછેડા લેવા ઘણું સમજાવી, પણ રીના ટસનીમસ ના થઈ। મનોજ ક્યારેક જ ઘરે આવતો અને ઘરે આવે ત્યારે પૈસાની માંગ સિવાય બીજી કોઈ જ વાત નહીં।
દેખાવે લગર વગર દાઢી મૂછ વધેલા દામોદરદાસની તબિયત પણ કથળવા લાગી. છેવટે મરતા પહેલા દામોદરદાસે વકીલને બોલાવી પોતાનું વિલ તૈયાર કરાવડાવ્યું. દીકરાને બધી મિલકત ધંધા બધાથી દૂર કર્યો. બધું રીના અને પોતાના પોત્ર પોત્રીને નામે કર્યું. છાપામાં જાહેરાત આપી કે મનોજને કોઈ ઉદ્ધાર આપશે તો એની જવાબદારી અમારી નથી. દુઃખી હૈયે અને રીનાની માફી માગતા દામોદરદાસે અંતિમ શ્વાસ લીધા. પિતાના અંતિમ સંસ્કારમાં પણ મનોજ ના આવ્યો. 8 વર્ષના નમને દાદાની ચિતાને આગ આપી. રીનાના માથે આભ તૂટી પડ્યું. ધીરે ધીરે કળ વળતા રીના દુકાને જવા લાગી. દુકાનના જૂના મુનિમે રીનાને ધંધાની આટીઘૂટી સમજાવવા લાગ્યા. કાપડ બજારમાં જ્યાં પુરુષોનું વર્ચસ્વ ત્યાં રીના એક સ્ત્રી તરીકે જવા માંડી. ત્યારે લોકોએ થોડી વાતો અને કાનાફૂસી કરી, પણ કોઈથી ડર્યા વગર રીના હિંમતથી ધંધાની બારીકાઈ સમજતી રહી, બાળકોના ઉછેર પર ધ્યાન આપતી રહી. અત્યારે રીનાને 15 વર્ષ પહેલાનો એ દિવસ યાદ આવી ગયો. આજના જેવી જ અસાઢી મેઘલી રાત હતી, જ ઘરે આવ્યો હતો. રીનાને સદા માટે ઘર છોડી જવાની ધમકી આપતા કહી રહ્યો હતો કે પિતાનું વિલ બદલી મિલકત પોતાના નામે કરી દે, નહીં તો ક્યારેય ઘરે પાછો નહીં આવું. રીનાએ જરાય નમતું ન જોખ્યું અને મનોજ રીનાને 10 વર્ષની પ્રિયાને અને 8 વર્ષના મનનને છોડી અને ગંજેરીની જમાત સાથે જતો રહ્યો. એ રાત્રે જ રીનાએ મન મક્કમ કરી બાળકોની મા સાથે પિતા બનવાની જવાબદારી પણ ઉપાડી લીધી. ક્યારેક ઉડતી ખબર આવતી કે મનોજને કોઈએ ગોવામાં જોયો છે અને છેલ્લા સમાચાર હતા કે મનોજ કોઈ અઘોરી બાવાની જમાતમાં હરિદ્વાર છે. રીનાના માટે જે દિવસે મનોજ ઘર છોડી ગયો ત્યારથી એનું અસ્તિત્વ, એનું સ્થાન હંમેશને માટે વિલીન થઈ ગયું હતું. એકલા હાથે રીનાએ બાળકોને ભણાવ્યા, વેપારી જગતમાં સસરાના ધંધાને વિકસાવી સન્માન મેળવ્યું, સમાજમાં પ્રતિષ્ઠિત મહિલા તરીકે માનને મોભા મેળવ્યા. આજે રીના એક સંતોષના અહોભાવ સાથે જિંદગી જીવી રહી હતી. ફોનની ઘંટડી વાગી. હરિદ્વારથી કોઈ સાધુનો ફોન હતો. મનોજના અવસાનના સમાચાર આપ્યા. જે પતિ 15 વર્ષ પહેલા અષાઢીની મેઘલી રાત્રે મનથી અવસાન પામી ચૂક્યો હતો એ સમાચાર આજે સાંભળી રીનાએ ઊંડો શ્વાસ લીધો. આંખ બંધ કરી બે હાથ જોડ્યા અને પથારીમાં લંબાવ્યું. મિત્રો, આ એક સત્ય ઘટના પર આધારિત વાત હતી, જેના પરથી એટલું તો જરૂર કહી શકાય કે સ્ત્રી જો ધારે ને તો બધું જ કરી શકે તેમ છે. સ્ત્રી કોઈની ગુલામ નથી, સ્ત્રી કોઈની કઠપૂતળી નથી કે પુરુષો જેમ કહે તેમ કરે. એ આજની દરેક મહિલાએ મનમાં ઠાસી લેવું જોઈએ અને સામે આવતી દરેક મુશ્કેલી સાથે લડવું જોઈએ. તો મિત્રો, આ હતી આજની સત્ય ઘટના. અને આવા જ વિડીયોને જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.